સો ફાઇનલી કાર ઇઝ રેડી. નીરવભાઈ બોલો, કેવી રીતના લાગી ગાડી? બહુ સરસ કામ કરેલું છે. ઓકે, એકદમ સારી રીતે કરેલું છે, એટલે બહુ આનંદ છે મને તમારા કામથી. પરફેક્ટ, અંદરથી બહારથી એકદમ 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 કમ્પ્લીટ બનાવેલી છે. પરફેક્ટ લાગી. એમાં જે મેન છે એમ્બિયન્ટ લાઇટ્સ છે, પછી આપણે જે અંદરથી જે કસ્ટમાઇઝ કર્યું છે ટોપ છે કે સાઈડના જે પિલરો છે એ કેવા લાગ્યા? ના, બધા બહુ ફાઇન બનાવવા. હા, અને એકચ્યુઅલી આઈ થિંક આ જે અમે પછાડી જે લુક બનાવ્યો છે, આઈ થિંક એને જોઈને પણ તમને સડનલી પેલું કે વાવ એવું કંઈક ફિલિંગ થયું તમને? એ પહેલી વાર જોયું. અચ્છા, એ ફર્સ્ટ ટાઈમ થયું. ઓકે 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 બહુ સરસ એટલે બહુ સરસ કામ કરે. ઓકે. અને ગ્રીલ છે, ગ્રીલ હેડલાઇટ બધું બહુ પરફેક્ટ છે. બધું પરફેક્ટ છે. ઓકે ઓકે જેવું મને કામ જોઈતું હતું એ બધું સારું બન્યું છે. ઓકે ઓકે